હું ગાંધી સરદારના વિચારોથી સિંચાયેલી ધરતી છું, હું નરેન્દ્ર મોદીએ દેશને આપેલું ઉદાહરણ છું, હું વિકાસ છું, હું છું ગુજરાત, હું ભારતના એકમાત્ર હેરિટેજ સિટીનું ગર્વ છું, હું ગરીબો માટે અન્નપૂર્ણા છું, હું વિકાસની ઊંચાઈ છું, હું વિકાસની લંબાઈ છું, હું સરદાર સાહેબને સાચી શ્રદ્ધાંજલિ છું, હું વિદ્યાર્થીઓના હાથમાં રમતી ટેકનોલોજી છું, હું નદી કિનારે ટહેલતો મનમોજી છું, હું વિકાસ છું, હું છું ગુજરાત, હું લોકોને સેવા સાથે જોડતો સેતુ છું, હું ગરીબ શ્રમિકોની મદદે આવતી ધનવંતરી છું, હું વૃદ્ધો માટે શ્રવણ છું, હું આફતના સમયે મદદ છું, હું નોકરી છું, વ્યવસાય છું, હું નવી સદીનો ઓન્ટરપ્રનર છું, હું ખેતર ફરતે રક્ષક છું, હું કર્ફ્યુ મુક્ત રાજ્ય છું, હું વ્યસન મુક્ત સમાજ છું, હું હેન્ડ પંપ મુક્ત ગુજરાત છું, હું નર્મદાથી યુક્ત શહેર ગામ છું, હું વિકાસ છું, હું છું ગુજરાત, હું કડક કાયદો છું, હું ટોલ મુક્ત છું, હું ટેન્શન મુક્ત છું, હું વિશ્વને પોતાના તરફ આકર્ષતું ચુંબક છું, હું વિકાસ છું, હું છું ગુજરાત. 10 વર્ષમાં ગુજરાતનો કૃષિ વિકાસ દર ડબલ ડિજિટમાં પહોંચ્યો છે. દૂધ ઉત્પાદનમાં દેશમાં ગૌરવભેર મોખરે છીએ. ગામે ગામ પહોંચતી વીજળી હોય કે ખેતરે ખેતરે પહોંચતું પાણી, લોકોને મળતી ઝડપી સેવા હોય કે ઝડપી દોડીને આવનારી બુલેટ ટ્રેન હોય, સ્માર્ટ બનતા શહેરો હોય કે ઇન્ટરનેટથી જોડાતા ગામડા, છેલ્લા 2 દશકથી લગાતાર ગુજરાતને શાંતિ, સમૃદ્ધિ અને એક ધારો વિકાસ આપનાર ભાજપા ઉજવશે ગુજરાતના ગૌરવની યાત્રા. ગુજરાત ગૌરવ યાત્રા. હું વિકાસ છું, હું છું ગુજરાત. તારીખ 1 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર સુધી ગુજરાતના વિવિધ 4 ઝોનમાં ભ્રમણ કરશે ગૌરવ યાત્રા. 15 દિવસની આ ગૌરવ યાત્રાના 2 રથ 149 વિધાનસભા ક્ષેત્રમાંથી પસાર થશે અને 150 જેટલી સભાઓ દ્વારા દરેક ગુજરાતીને ગર્વનો અનુભવ કરાવશે. મધ્ય ઝોનમાં લોહ પુરુષ સરદાર સાહેબની જન્મભૂમિ કરમસદથી તારીખ 1 ઓક્ટોબરથી ગૌરવ યાત્રા થશે પ્રારંભ અને સંખેડા, લીમખેડા, પંચમહાલ, વડોદરાના સાવલીથી લઈને સંતરામ મહારાજની ભૂમિ નડિયાદ પહોંચશે અને ખંભાત મુકામે સમાપન થશે. સૌરાષ્ટ્ર ઝોનમાં મહાત્મા ગાંધીના જન્મદિને 2 ઓક્ટોબરે યાત્રા પોરબંદરથી પ્રસ્થાન કરશે અને આટકોટ, વંથલી, ઉના, શિહોર, લીમડીથી નીકળીને ચામુંડા માતાના આશીર્વાદ લઈને ચોટીલાથી થઈને ધુવાવ, જામનગર, લાલપુર, ખંભાળિયા, નંદાણા થઈ દેવભૂમિ દ્વારકા ખાતે સંપન્ન થશે. ઉત્તર ઝોનમાં ખંભાતથી 8 ઓક્ટોબરથી શરૂ કરીને ખંભાત, ગાંધીનગર, પ્રાંતિજ, ડીસા, રાધનપુર, રાપરથી લઈને ભુજ પહોંચશે અને 14 ઓક્ટોબરે માંડવી પહોંચશે. દક્ષિણ ઝોનમાં 11 ઓક્ટોબરે રાજપીપળાથી શરૂ થઈ આહવા, પારડી, પૂણી, ઝઘડિયાથી 15 ઓક્ટોબરે જંબુસર પહોંચશે. આમ 4 ઝોનમાં થઈને ગુજરાત ગૌરવ યાત્રા સમગ્ર ગુજરાતના ખૂણે ખૂણે ગૌરવના સંદેશને પહોંચાડશે. આ બંને રથ 15 ઓક્ટોબરે ગાંધીનગર પહોંચશે. હું રોશન આજ છું, હું ઉજ્જવળ આવતીકાલ છું, હું પ્રગતિનો સાક્ષી છું, ખુશીઓની ખાતરી છું. ગુજરાત ગૌરવ યાત્રા. દરેક ગુજરાતીનો એક જ અવાજ. હું વિકાસ છું, હું છું ગુજરાત.